કાલોલ તાલુકામાં મલાવ અને અલિંદ્રા ચોકડી બે નંબરના ધંધાની હેરાફેરી કરનાર લોકો માટે આશીર્વાદ સમાન. પંચમહાલના કાલોલ તાલુકાના મલાવ ગામથી લઈને મેઇન હાઈવેની મલાવ ચોકડી અને અલિંદ્રા ચોકડી સુધી વહેલી સવારથી લઈને રાત્રિ દરમિયાન ગેરકાયદેસર લાકડા, દારૂ અને માટી ખનીજની મોટા પ્રમાણમાં લાકડાના વેપારીઓ દ્વારા કોઈપણ પ્રકારની પરમિશન લીધા વગર વૃક્ષોનું નિકંદન કરવામાં આવે છે અને સીધા ટ્રક અને ટ્રેક્ટર મારફતે આ વિસ્તારની લાકડાની 100 મિલોમાં પહોંચાડાય છે. આવા ટ્રક અને ટ્રેક્ટરનું પાયલોટિંગ પણ આ વૃક્ષ છેદન કરનાર લોકો કરતા હોય છે. જ્યારે આવા બેભાન બની બેઠેલા લાકડાના વેપારી અને મોટે પાયે મોટી ખનન કરનારા ઉપર સ્થાનિક અધિકારીની મિલીભગતના કારણે બેભામ લાકડા અને માટીની ગાડીઓ નીકળતી રહે છે. પરંતુ ત્યાંના લાગતા વળગતા અધિકારીઓ એકબીજા અધિકારી ઉપર ખો આપી રહ્યા છે. જ્યારે આ મલાવ અને અલિંદ્રા ચોકડી બે નંબરના ધંધા કરતા માલિકો માટે આશીર્વાદ સમાન છે. જ્યારે અહીંયા રાત્રિ દરમિયાન અનેક પ્રકારના કાળા ધંધાની હેરાફેરી ચાલતી હોય છે, જો સ્થાનિક તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવે તો ઘણું બધું બહાર આવે તેવી લોકચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર ભાવિનભાઈ પરમાર, પંચમહાલ, એચબીએન ટીવી ન્યૂઝ.